નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 24મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની ઈ બુક, પીડીએફ તેમજ લેક્ચરની પીપીટી અને વર્તમાન પત્રિકાઓ મેળવી શકશો। આ ઉપરાંત ટેસ્ટ સિરીઝ પણ તમે એપ્લિકેશનની અંદર આપી શકશો। લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તો પણ મળી જશે। શરૂ કરીએ આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા ઈ કોર્ટ પરિયોજના છે એનું ત્રીજું ચરણ છે એને કુલ કેટલા વર્ષ માટે મંજૂરી આપવામાં આવી છે? તો કેન્દ્રીય મંત્રીમંડળે ઈ કોર્ટ પરિયોજના છે એનું ત્રીજું ચરણ શરૂ કર્યું છે અને આને કુલ 4 વર્ષ માટે મંજૂરી આપી છે। તો ઓપ્શન ડી આપણો આન્સર થશે। તો હાલમાં જ કેન્દ્રીય મંત્રીમંડળ છે એમણે ન્યાયપાલિકા માટે એકીકૃત પ્રૌદ્યોગિકી મંચ બનાવવા માટે કેન્દ્રીય ક્ષેત્ર યોજના તરીકે ઈ કોર્ટ પરિયોજના છે એના ત્રીજા ચરણને મંજૂરી આપી છે અને કુલ કેટલા વર્ષ માટે મંજૂરી આપી છે? તો કે કુલ 4 વર્ષ માટે મંજૂરી આપી છે। સૌથી પહેલું જે ચરણ હતું બરાબર એ 2011 થી લઈને 2015 સુધી ચાલ્યું। એના પછી બીજું જે ચરણ હતું બરાબર એ 2015 થી લઈને 23 સુધી, આ ખૂબ લાંબુ ચાલ્યું બરાબર। અને ત્યાર પછી ઈ કોર્ટ પરિયોજનાનું ત્રીજું ચરણ આવ્યું જે 2023 થી 27 સુધી ચાલશે। અત્યારે આનું ત્રીજું ચરણ છે બરાબર, અને આના પાછળ કુલ 7,210 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે। કોણ આ પરિયોજના ચલાવે છે? તો ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ, જે ભારતના કાયદા અને ન્યાય મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે, તો એમના દ્વારા આ યોજના છે એ ચલાવવામાં આવે છે। બાકી સુપ્રીમ કોર્ટ છે ઓકે, એને હમણાં જ QR કોડ આધારિત પાસ મેળવવા માટે છે સુપ્રીમ કોર્ટની અંદર એન્ટ્રી માટે એક આખો QR કોડ આધારિત પાસ છે બરાબર, એ મેળવી શકાશે। એ માટે સુપ્રીમ કોર્ટે સુસ્વાગતમ નામનું એક પોર્ટલ શરૂ કર્યું છે। આ બધા પોઈન્ટ અગત્યના છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં હોઈ શકે છે। હાલમાં જ કાશી સંસદ સાંસ્કૃતિક મહોત્સવ, આનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું છે? તો કાશી સંસદ સાંસ્કૃતિક મહોત્સવ આ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે। તો ઓપ્શન એ આપણો આન્સર થશે। તો હાલમાં જ આ કાશી સંસદ સાંસ્કૃતિક મહોત્સવ છે એનું ઉદ્ઘાટન ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી કરવામાં આવ્યું છે। વારાણસીમાં કઈ જગ્યાએ છે? તો કે રુદ્રાક્ષ આંતરરાષ્ટ્રીય સહયોગ અને કન્વેન્શન સેન્ટર છે ત્યાંથી આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે બરાબર। કાશી સાંસદ સાંસ્કૃતિક મહોત્સવ બરાબર, તો વારાણસી ખાતે આનું ઉદ્ઘાટન કર્યું છે। રુદ્રાક્ષ નામનું કન્વેન્શન સેન્ટર છે ત્યાંથી આ ભારત મંડપમ જે હમણાં બન્યો છે બરાબર, એની સાથે સામ્યતા ધરાવે છે બરાબર। એક પ્રકારનો આખો મોટો હોલ હોય કે જ્યાં નેશનલ ઇન્ટરનેશનલ ઇવેન્ટો છે બરાબર, મોટા ભાગની મોટી હોય એવી એનું આયોજન થાય। ભારત મંડપમ દિલ્હીમાં બન્યો છે, આ રુદ્રાક્ષ વાળું જે છે એ ઉત્તર પ્રદેશના વારાણસીમાં છે। આ રુદ્રાક્ષ વાળો જે બનાવ્યો છે આપણે આંતરરાષ્ટ્રીય સહયોગ અને કન્વેન્શન સેન્ટર, એ આપણે જાપાનની મદદથી બનાવેલો છે બરાબર। અને આનું ઉદ્ઘાટન કોણે કર્યું? આપણા ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ કાશી સાંસદ સાંસ્કૃતિક મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવેલું। હાલમાં જ ભારતીય નૌસેના દ્વારા બીજા સ્વદેશી વિમાન વાહક પોત એટલે કે એરક્રાફ્ટ કેરિયર, એના માટે રક્ષા મંત્રાલયને એક મહત્વનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે। આ પ્રોજેક્ટ કઈ કંપની દ્વારા શરૂ કરવામાં આવશે? જો સ્વદેશી વિમાન વાહક પોત આપણી પાસે અત્યાર સુધી એક જ છે બરાબર, એ કયું છે? INS વિક્રાંત। આ ભારતનું સૌથી પહેલું સ્વદેશી વિમાન વાહક પોત છે જે ભારતીય નૌસેના પાસે છે બરાબર, અને હવે આપણે બીજું બનાવી રહ્યા છીએ। તો બીજા માટેનો જે અત્યારે પ્રસ્તાવ છે બરાબર, એ ભારતીય નૌસેનાએ આપી દીધું છે રક્ષા મંત્રાલયને કે આ બીજું આપણે આવું જોઈએ છે। તો આ કોણ આ પ્રોજેક્ટ કરશે? તો સૌથી પહેલો જે હતો એ પણ કોચી શિપયાર્ડ લિમિટેડે કર્યું હતું, INS વિક્રાંત, અને બીજો જે છે એ પણ હવે કોચી શિપયાર્ડ લિમિટેડ જ કરશે બરાબર। તો અહીંયા ઓપ્શન બી આપણો આન્સર થશે। તો હાલમાં જ ભારતીય નૌસેના દ્વારા સ્વદેશી વિમાન વાહક પોત બીજું બનાવવા માટે રક્ષા મંત્રાલયને એક મહત્વનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે। આ પ્રોજેક્ટને કોચી શિપયાર્ડ લિમિટેડ છે બરાબર એ બનાવશે। ભારતનું સૌથી પહેલું એરક્રાફ્ટ કેરિયર બરાબર એ INS વિક્રમાદિત્ય છે। અત્યારે ભારત પાસે બે છે, પણ આ INS વિક્રમાદિત્ય છે એ સ્વદેશી નથી, આપણે નથી બનાવેલું બરાબર। તો આ આપણે નથી બનાવ્યું તો કોની પાસે લીધું છે? USSR એટલે કે રશિયા પાસેથી લીધું છે। જ્યારે રશિયા સોવિયત યુનિયનના નામથી ઓળખાતું હતું ત્યારે આપણે એની પાસેથી આ લીધું હતું, USSR પાસેથી લીધું હતું INS વિક્રમાદિત્ય, ખરીદ્યું હતું એની પાસેથી બરાબર। અને INS વિક્રાંત આપણે ભારતમાં જ બનાવ્યું છે।
ભારતનું સૌથી પહેલું સ્વદેશી એરક્રાફ્ટ કેરિયર છે, બરાબર. એટલે આમ અત્યારે ભારત પાસે 2 એરક્રાફ્ટ કેરિયર છે, ત્રીજું બનાવવાનું છે, બરાબર. અને આ જે છે આઈએનએસ વિક્રાંત એ કોણે બનાવ્યું તો કે કોચી શિપયાર્ડ લિમિટેડ, બરાબર. એટલે કે આ આઈએનએસ વિક્રમાદિત્ય કોણે બનાવ્યું તો યાદ રાખવાનું નથી, કેમ કે આ રશિયા પાસેથી લીધું છે, બરાબર. હાલમાં જ ચર્ચામાં રહેલ આઈએનએસ ઇમ્ફાલ આ કયા પ્રોજેક્ટ અંતર્ગત તૈયાર કરવામાં આવ્યું છે? ચર્ચામાં એટલા માટે છે કે આને હવે નૌસેનાની અંદર સામેલ કરી દીધું છે. આ પ્રોજેક્ટ 15B હેઠળ છે આ બનાવવામાં આવ્યું છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો પ્રોજેક્ટ 15B હેઠળ છે કુલ આવા 4 જહાજો બનાવ્યા છે આપણે. એક પ્રકારના ગાઇડેડ મિસાઇલ સ્ટીલ્થ ડિસ્ટ્રોયર છે. તો આઈએનએસ ઇમ્ફાલ છે, બરાબર, આ ભારતીય નૌસેનાની અંદર અત્યારે કમિશન કર્યું છે આને. તો આઈએનએસ ઇમ્ફાલ છે એ ગાઇડેડ મિસાઇલ સ્ટીલ્થ ડિસ્ટ્રોયર છે. આઈએનએસ જે વિશાખાપટ્ટનમ ક્લાસનું ડિસ્ટ્રોયર કહેવાય આને, બરાબર. સૌથી પહેલું આનું જે જહાજ છે એ વિશાખાપટ્ટનમ છે. તો પ્રોજેક્ટ 15B હેઠળ છે કુલ આવા 4 મિસાઇલ સ્ટીલ્થ ડિસ્ટ્રોયર છે, ગાઇડેડ મિસાઇલ સ્ટીલ્થ ડિસ્ટ્રોયર આપણે બનાવ્યા છે. અને આમાંથી આ આઈએનએસ ઇમ્ફાલ કેટલામું છે તો કે ત્રીજું છે, બરાબર. આ ધ્યાન રાખજો, ક્રમ પ્રમાણે છે, આ ત્રીજું છે. સૌથી પહેલું હતું, બરાબર, એનું નામ છે આઈએનએસ વિશાખાપટ્ટનમ, એ નવેમ્બર 21માં જ નૌસેનાની અંદર સામેલ થઈ ગયું હતું. બીજું હતું આઈએનએસ મોર્મુગાવ, આ જે બધા છે, બરાબર, એને એક શહેરોના નામ ઉપરથી નામ આપ્યું છે. વિશાખાપટ્ટનમ છે, મોર્મુગાવ ગોવાનું શહેર છે, બરાબર. એને ડિસેમ્બર 22માં નૌસેનામાં કમિશન કર્યું હતું. ઇમ્ફાલને અત્યારે ઓક્ટોબર 23માં કમિશન કર્યું છે. અને આઈએનએસ સુરત છે મે 22માં લોન્ચ થયું અને 2024માં નૌસેનામાં કમિશન થશે. બધાને બનાવ્યું કોણે? માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડે. 4 નિર્માણ કોણે કર્યું? માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડે. હાલમાં સીબીઆઈ દ્વારા કયા અભિયાન હેઠળ વિવિધ રાજ્યોના 76 સ્થળો છે ત્યાં રેડ પાડવામાં આવી છે? તો સીબીઆઈ છે, બરાબર, એને રેડ પાડી છે. અને જે રેડ પાડી છે એ કયા અભિયાન અંતર્ગત પાડી છે? ચક્ર 2 નામનું એક અભિયાન સીબીઆઈ ચલાવ્યું છે. તો એના અંતર્ગત છે આ સીબીઆઈએ 76 સ્થળોએ રેડ પાડી. આમાં એમેઝોન અને માઇક્રોસોફ્ટનો પણ સમાવેશ થાય છે. ત્યાં 2 ફરિયાદો હતી, બરાબર. અને ત્યાં જે આરોપીઓ હતા એ કોલ સેન્ટર ચલાવતા હતા અને વિદેશી નાગરિકો છે, બરાબર, એને પોતાનો ટાર્ગેટ બનાવતા હતા. ટોટલ આવી જે ફ્રોડ કોલથી પેલી છેતરપિંડી કરે ને, તો એવી કુલ 100 કરોડ રૂપિયાની રકમ છે, બરાબર, એવા આરોપીઓને જપ્ત કર્યા અને 100 કરોડ રૂપિયાનું કૌભાંડ છે, બરાબર, એ પકડ્યું. સીબીઆઈની સ્થાપના 1963માં થઈ હતી. પબ્લિક પેન્શન અને પબ્લિક પર્સનલ અને માફ કરજો, પબ્લિક પર્સનલ અને પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય અંતર્ગત તે કાર્ય કરે છે, બરાબર. અહીંયા પબ્લિક નહીં, માફ કરજો, અહીંયા પેન્શન આવશે. પેન્શન, પર્સનલ અને પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય અંતર્ગત તે કાર્ય કરે છે. અહીંયા પબ્લિક લાવી ગયું છે, અહીંયા પેન્શન આવશે, બરાબર. તો અહીંયા કરેક્શન કરી લેજો. તો ઘણી વાર પ્રશ્ન પૂછે ને કે સીબીઆઈ છે કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે? એમાં સૌથી પહેલો ઓપ્શન આપે રક્ષા મંત્રાલય, બીજો આપે ગૃહ મંત્રાલય, ત્રીજો છે કયા આપે, બરાબર. અને મોટા ભાગના સીબીઆઈ જોઈએ એને કાં તો ગૃહ મંત્રાલય લખે કાં તો રક્ષા મંત્રાલય લખે. પણ ધ્યાન રાખજો, આનું મંત્રાલય ખાસ યાદ રાખજો, બરાબર. આ ઇકોનોમીના સંદર્ભમાં પણ અહીંથી ક્વેશ્ચન નીકળી શકે છે. હાલમાં જ વિશ્વના નંબર 1 ખેલાડીઓ મેગ્નસ કાર્લસન એમને હરાવનાર ત્રીજા ભારતીય ખેલાડી કોણ બન્યું છે? તો વિશ્વનો નંબર 1 ખેલાડી છે મેગ્નસ કાર્લસન, એને હરાવનાર ત્રીજો ભારતીય ખેલાડી બન્યો છે કાર્તિકેયન મુરલી. ઓપ્શન બી આપતો આન્સર થશે. કાર્તિકેયન મુરલી છે, બરાબર, એમણે હાલમાં જ મેગ્નસ કાર્લસનને પરાજય આપ્યો. કઈ ટુર્નામેન્ટમાં? તો કટાર માસ્ટર ચેસ ક્લાસિકલ ટુર્નામેન્ટની અંદર એમણે પરાજય આપ્યો મેગ્નસ કાર્લસન. હરાવનાર ત્રીજા ખેલાડી બન્યા સૌથી પહેલા હતા વિશ્વનાથ આનંદ, બીજા હતા હરિકૃષ્ણા પેન્ટોડા, બરાબર. અને બાકી કાર્તિકેયન મુરલીની વાત કરું તો 2014માં તે ભારતના 12મા ગ્રાન્ડ માસ્ટર બન્યા હતા. સૌથી પહેલા વિશ્વનાથ આનંદ હતા. મેગ્નસ કાર્લસનને પણ યાદ રાખી લો, બરાબર, નોર્વેના ખેલાડી છે, તો એમને પણ આપણે યાદ રાખીશું. જુડવા ચક્રવાત છે, બરાબર, અરબ સાગર અને બંગાળની ખાડીમાં ઉદ્ભવ્યા છે. બંને એક સાથે ચક્રવાત ઉદ્ભવે, બરાબર. આ માની લો કે ભારત છે, બરાબર, અને અહીંયા અરબ સાગર છે, અહીંયા આપણું કંઈક ગુજરાત આવેલું છે, બરાબર. તો એક ચક્રવાત અહીંયા ઉદ્ભવ્યો છે અને એક અહીંયા બંગાળની ખાડીમાં ઉદ્ભવ્યો છે. અહીંયા કંઈક બાંગ્લાદેશ છે, બરાબર. તો અહીંયા બંગાળની ખાડીમાં એક ચક્રવાત ઉદ્ભવ્યો છે, બરાબર, અને એક અહીંયા અરબ સાગરમાં ઉદ્ભવ્યો છે.
બરાબર. આ બાજુ આખું જે છે એ અરબ સાગર છે, આ બાજુ એટલું બંગાળની ખાડી છે, અહીંયા આખો હિન્દ મહાસાગર આવેલો છે. બરાબર. તો આ જે ચક્રવાત છે, બરાબર, જોડવા ચક્રવાત કોને કહેવાય કે બે ચક્રવાત એક સાથે આવે, એક અહીંયા પણ આવે, એક અહીંયા પણ આવે, સેમ ટાઈમે ઉદ્ભવે. બરાબર. જેને કહીએ છીએ જોડવા ચક્રવાત. આવું બન્યું હતું અગાઉ 2018માં. ઓકે. 2018 પછી અત્યારે આ ઘટના જોવા મળી છે 2023માં. તો બંને ચક્રવાતના નામ કહેવાના છે. એકનું નામ છે તેજ અને બીજાનું નામ છે હામુન. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ અરબ સાગર અને બંગાળની ખાડીમાં જોડવા ચક્રવાત ઉદ્ભવ્યા છે. બરાબર. અને આવી ઘટના 2018માં પહેલી વાર જોવા મળેલી હતી. અરબ સાગરમાં જે ઉદ્ભવ્યું છે વાવાઝોડું, એનું નામ તેજ છે. બંગાળની ખાડીમાં જે ઉદ્ભવ્યું છે એનું નામ છે હામુન. તેજ નામ છે એ ભારતે આપ્યું છે. પહેલી વાત તો આ વાવાઝોડાનું નામ કેવી રીતે મળે? તો હિન્દ મહાસાગર, અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે વાવાઝોડા આવે છે, બરાબર, એને 13 દેશોએ 13 નામ આપ્યા હતા. ટોટલ 169 નામ છે. આ બધાને રોટેશન બેઝ ઉપર છે ઉદ્ભવતા વાવાઝોડાને નામ આપવામાં આવે છે. ભારત દ્વારા અહીંયા હામુન નામનું જે વાવાઝોડું છે, બરાબર, સોરી, તેજ નામનું જે વાવાઝોડું છે એને ભારત દ્વારા નામ આપવામાં આવ્યું હતું અને હામુન નામના વાવાઝોડાને ઈરાને નામ આપેલું છે. ક્લિયર? તો બસ આટલા અગત્યના પોઈન્ટ આપણે યાદ રાખીશું, બીજું કશું યાદ રાખવાનું નથી. સંયુક્ત રાષ્ટ્ર દિવસની ઉજવણી હાલમાં ક્યારે થઈ? તો 24 ઓક્ટોબર આજે સંયુક્ત રાષ્ટ્રનો દિવસ છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ યુનાઇટેડ નેશન્સ ડે છે આજે. 24 ઓક્ટોબર આની ઉજવણી કરવામાં આવે છે. 24 ઓક્ટોબર 1945માં સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થઈ હતી. આના અત્યારે વડા એન્ટોનિયો ગુટેરેસ છે. મુખ્ય મથક આનું ન્યુયોર્કમાં આવેલું છે. સંયુક્ત રાષ્ટ્રની કુલ 6 ઓફિશિયલ લેંગ્વેજ છે. ફ્રેન્ચ ભાષા, બરાબર, ચાઇનીઝ ભાષા, અંગ્રેજી ભાષા, સ્પેનિશ ભાષા, રશિયન ભાષા અને અરબી ભાષા. તો ફ્રેન્ચ ભાષાનો દિવસ 20 માર્ચે હોય છે, ચાઇનીઝ ભાષા 20 એપ્રિલે, અંગ્રેજી અને સ્પેનિશ ભાષા 23 એપ્રિલે હોય છે, રશિયન ભાષા 6 જૂને હોય છે અને અરબી ભાષા છે એ 18 ડિસેમ્બરે હોય છે. વિશ્વ પોલિયો દિવસની ઉજવણી ક્યારે થઈ? વિશ્વ પોલિયો દિવસ આ 24 ઓક્ટોબરે ઉજવાય છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો આની 2023ની થીમ છે વેક્સિન આર સેફ એન્ડ સેવ લાઈવ્સ. આ એની થીમ છે. તો વિશ્વ પોલિયો દિવસ છે આ 24 ઓક્ટોબરે ઉજવાય છે. પોલિયોની સૌથી પહેલી રસી એના શોધક હતા જોનાસ સાલ્ક. તો ક્વેશ્ચન પૂછે કે પોલિયોની રસીના શોધક કોણ હતા? તો કે જોનાસ સાલ્ક. અને બાકી 29માં વિશ્વ પોલિયો દિવસ છે એની ઉજવણી 2023માં થઈ હતી. બરાબર. તો આટલા પોઈન્ટ છે પોલિયો વિશે આપણે યાદ રાખીશું. બાકી ભારતમાંથી પોલિયો નાબૂદ થઈ ચૂક્યો છે. બરાબર. અને ભારત ઘણા સમય પહેલા જ પોલિયો ફ્રી થઈ ગયો. બરાબર. તો બસ આટલું યાદ રાખીશું. થોડાક ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લઈએ. શ્રી માતા વૈષ્ણવ દેવી નારાયણ હેલ્થ કેર એને ટીબી મુક્ત એક્સપ્રેસ નામથી એક નવી મોબાઈલ મેડિકલ વેન છે એ કયા શહેરમાંથી એને લીલી ઝંડી આપવામાં આવેલી છે? તો માતા વૈષ્ણવ દેવી નારાયણ હેલ્થ કેર નામની ટીબી મુક્ત એક્સપ્રેસ છે, બરાબર, એ એક મોબાઈલ મેડિકલ વેન છે. બરાબર. એને લીલી ઝંડી આપી છે. ઉધમપુરથી આપી છે. ઉધમપુરથી આને લીલી ઝંડી આપી છે. બરાબર. તો આ ક્યાં આવ્યું છે? આ જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. બરાબર. એ પણ આપણે યાદ રાખીશું. બાકી એક ઉધમપુર રેલવે સ્ટેશનનું પણ નામ બદલાઈ ગયું છે. એ ક્યાં આવ્યું છે? એ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. બરાબર. તો આ પણ ધ્યાન રાખશું. ઉધમપુર રેલવે સ્ટેશન કહે તો યુપીમાં છે અને ઉધમપુર સિટી કહે તો એ જમ્મુ કાશ્મીરમાં છે. હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા માટી અને પાણીની ગુણવત્તાને નિર્ધારિત કરવા માટે એક પોર્ટેબલ ઉપકરણ વિકસિત કરવામાં આવ્યું છે? તો માટી અને પાણીની ગુણવત્તા છે, બરાબર, એને નિર્ધારિત કરવા માટે આઈઆઈટી મદ્રાસ છે એને એક પોર્ટેબલ ઉપકરણ વિકસિત કર્યું છે. હાલમાં જ સીબીએસઈ દ્વારા વિદ્યા સમીક્ષા સોફ્ટવેર વિકસિત કરવામાં આવ્યું છે. આ સોફ્ટવેરને શું નામ આપ્યું છે? તો વિદ્યા સમીક્ષા માટે, બરાબર, એક સોફ્ટવેર વિકસિત કર્યો છે જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે ને, બરાબર, એ માટે જ, બરાબર, એક વિદ્યા સમીક્ષા સોફ્ટવેર વિકસિત કર્યો છે અને આને નામ આપ્યું છે સીબીએસઈ સાગર છે સારાંશ. સાગર છે સારાંશ એનું નામ છે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા હોપ ઇનિશિયેટિવનો શુભારંભ કર્યો છે? તો હોપ ઇનિશિયેટિવ છે આનો શુભારંભ પંજાબની સરકારે કર્યો છે. આન્સર ઓપ્શન પંજાબ. ફિચ રેટિંગ દ્વારા ભારતનો જીડીપી 23-24 માટે કેટલો રહેવાનો અંદાજ છે? તો 6.3% રહેવાનો અંદાજ છે. ગ્લોબલ ઇકોનોમિક આઉટલુક
રિપોર્ટની અંદર આ વાત કીધેલી છે કે ભારતનું જીડીપી 6.3% રહેશે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા પદ પુષ્ટિ યોજનાની શરૂઆત કરવામાં આવી છે? પદ પુષ્ટિ યોજના છે ઓડિશાની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે ઓડિશા. હાલમાં જ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કયા સ્થળેથી ઇન્ટરનેશનલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડા ખાતેથી આ ઇન્ટરનેશનલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. હાલમાં જ ભારતની સૌ પ્રથમ ઓરેન્જ વંદે ભારત ટ્રેનનું લોન્ચિંગ કયા રાજ્યમાંથી કરવામાં આવ્યું છે? સૌથી પહેલી ઓરેન્જ વંદે ભારત ટ્રેન છે કેરળમાંથી શરૂ થઈ છે. બરાબર, સામાન્ય રીતે વંદે ભારત ટ્રેનનો કલર બ્લુ હોય છે, પણ સૌથી પહેલી ઓરેન્જ કલરની વંદે ભારત ટ્રેન છે એ કેરળને મળી છે. બરાબર, તો ત્યાંથી ક્વેશ્ચન આવી શકે છે. બાકી વંદે ભારતના નિર્માણ છે બરાબર એ કોચિન ઇન્ટિગ્રલ ફેક્ટરી છે બરાબર ત્યાં થાય છે, પરંતુ હવે રશિયા સાથે એક નાઇટ રેલવે નામની કંપની છે રશિયાની, એ માટે વંદે ભારત ટ્રેનના ડબ્બાના નિર્માણ માટે રશિયાની નાઇટ રેલવે નામની કંપની સાથે પણ આપણે કરાર કર્યા છે. હાલમાં જ ભારતમાં તેજુ એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. જ્યોતિરાદિત્ય સિંધિયાએ છે આનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કયા રાજ્યમાં આવેલું છે? તેજુ એરપોર્ટ છે એ અરુણાચલ પ્રદેશમાં આવેલું છે. જો એક ક્વેશ્ચન બહુ પૂછાયો હતો જીપીએસસીમાં, અરુણાચલ પ્રદેશનું એરપોર્ટ જ્યારે ડોનીપોલો એરપોર્ટ બન્યું હતું ને, ડોનીપોલો એરપોર્ટ, ત્યારે એક ક્વેશ્ચન બહુ પૂછ્યો હતો. ક્લાસ 1-2માં પૂછ્યો, એસટીઆઈમાં પૂછ્યો અને ડીવાયએસઓ ત્રણેયમાં પૂછ્યો હતો ડોનીપોલો એરપોર્ટનો. અહીંયા મને એવું લાગે છે કે તેજુ એરપોર્ટમાંથી પણ ક્વેશ્ચન આવશે. અરુણાચલ પ્રદેશ આ ખાસ યાદ રાખજો. અહીંયા હું 3 સ્ટાર મારું છું, ભલે વન ક્વેશ્ચન હોય બરાબર. અને અરુણાચલ પ્રદેશનું ચોથું એરપોર્ટ છે એ પણ આપણે યાદ રાખીશું બરાબર. હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા ચાના કારખાનામાંથી નીકળતા કચરા એમાંથી દવા અને ખાદ્ય પદાર્થો વિકસિત કરવામાં આવે છે? તો આઈઆઈટી ગુવાહાટીએ જે ચાના કારખાનામાંથી જે કચરાઓ નીકળે છે બરાબર, તો એમાંથી ખાદ્ય પદાર્થો અને દવા વિકસિત કરી છે આઈઆઈટી ગુવાહાટી. હાલમાં જ કયા સંઘે એક નવી ક્રેડિટ રેટિંગ એજન્સીની શરૂઆત કરવાની યોજના બનાવી રહ્યું છે? તો આફ્રિકન યુનિયન છે એક નવી ક્રેડિટ રેટિંગ એજન્સી બનાવવાની એક યોજના બનાવી રહ્યું છે. આફ્રિકન યુનિયન છે G20 નો નવો સદસ્ય બન્યો છે. કુલ આની અંદર 55 સદસ્ય દેશો છે બરાબર, તો એ આપણે યાદ રાખશું બરાબર. બસ આટલા અહીંયા આજના કરંટ અફેરને સમાપ્ત કરીએ. મળીએ 25મી ઓક્ટોબરના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લઈએ.